નમસ્કાર. લાસ્ટ લેક્ચરમાં ઇંગ્લિશ ગ્રામરમાં આપણે ટુ અને ઇનફવાળા વાક્યોનું ટ્રાન્સફોર્મેશન જોયેલું હતું. આજના લેક્ચરમાં આપણે ડિગ્રી ઓફ કમ્પેરિઝનના કેટલાક નિયમો અને તે શું છે, ડિગ્રી ઓફ કમ્પેરિઝન શું છે તેની માહિતી લેવાના છીએ. તો સૌપ્રથમ આજના ટોપિકનું નામ આપણે જોઈ લઈએ તો ડિગ્રી ઓફ કમ્પેરિઝન. તો કમ્પેરિઝનનો શબ્દનો અર્થ જ થાય તુલના કરવી. હકીકતમાં આપણા જીવનમાં આપણી તુલના કોઈ સાથે કરવી નહીં. ગ્રામર પૂરતું એને ઇનફ રાખવું, કારણ કે બધાનું પોતપોતાનું અલગ સ્ટ્રેન્થ અને વીકનેસ હોય છે. એટલે જ બિલ ગેટ્સ એમ કહે છે કે ડોન્ટ કમ્પેર યોર સેલ્ફ ઇન ધીસ વર્લ્ડ. એટલે કે આ દુનિયામાં તમારી જાતને બીજા કોઈ સાથે કમ્પેર ન કરો, કારણ કે આપણી સ્ટ્રેન્થ, જે મારી સ્ટ્રેન્થ છે એ કોઈ બીજાની વીકનેસ હોઈ શકે, જે બીજાની વીકનેસ છે એ મારી સ્ટ્રેન્થ હોઈ શકે. પરંતુ આ ડિગ્રી ઓફ કમ્પેરિઝનમાં વાક્યના કમ્પેરિઝન કરવાના છે, પોઝિટિવ, કમ્પેરેટિવ અને સુપરલેટિવ. તો આ વાક્યને આપણે જોઈએ કે કઈ રીતે કમ્પેરેટિવ થાય છે, તેનું કમ્પેરિઝન, તુલના શું કરવાની છે એ આપણે અહીં જોઈએ. તો અંગ્રેજી ભાષામાં તુલના કરવા માટે ત્રણ ડિગ્રી એટલે કઈ પોઝિટિવ ડિગ્રી, કમ્પેરેટિવ અને સુપરલેટિવ. આ ત્રણ ડિગ્રીનો ઉપયોગ થાય છે અંગ્રેજી ભાષામાં તુલના કરવા માટે. તુલના એટલે કે કમ્પેરિઝન કરવા માટે પોઝિટિવ, કમ્પેરેટિવ અને સુપરલેટિવ એવી ત્રણ ડિગ્રીનો ઉપયોગ થાય છે. જ્યારે વિશેષણ અથવા તો ક્રિયા વિશેષણની પાછળ ER, વિશેષણ ખાસ સમજો, કોઈ પણ વિશેષણ હોય અથવા તો ક્રિયા વિશેષણ હોય, એની પાછળના શબ્દની પાછળ ER લગાડશો તો શું થશે? કમ્પેરેટિવ. અને જો શબ્દની પાછળ EST લગાડશો તો એ સુપરલેટિવ ડિગ્રી બની જશે. પરંતુ આ કઈ રીતે થાય એ આપણે હમણાં જ જોઈશું. પોઝિટિવ, કમ્પેરેટિવ અને સુપરલેટિવ ત્રણનું આપણે કઈ રીતે રૂપાંતર કરવામાં આવે છે, ER કેવી રીતે લગાડવું, EST કેવી રીતે લગાડવું વાક્ય શબ્દના અંતમાં, એ આપણે જોઈશું. આ ઉપરાંત એક વસ્તુ નોંધ કરીને ખાસ યાદ રાખજો કે જો શબ્દનું ઉચ્ચારણ, શબ્દ તમે બોલો એનું ઉચ્ચારણ 2 થી વધુ શબ્દોનું થતું હોય, બ્યુટીફુલ જોવો, એમાં 2 શબ્દ હોય એ રીતે બ્યુટીફુલ આ રીતનું થતું હોય ઉચ્ચારણ 2 વખત, તો તેમાં શું કરવાનું? મોર લગાડશો તો કમ્પેરેટિવ થશે. મોર પક્ષી નહીં, મોર બ્યુટીફુલ. અને મોસ્ટ લગાડશો તો શું થઈ જશે? સુપરલેટિવ. મોર હોય તો કમ્પેરેટિવ થઈ જશે અને મોસ્ટ બ્યુટીફુલ તો શું થઈ જશે? સુપરલેટિવ. આ રીતે વાક્યમાં તમે ક્યારે કમ્પેરેટિવ એટલે કે ક્યારે ER લગાડવો શબ્દ વિશેષણમાં, ક્રિયા વિશેષણમાં, ક્યારે EST લગાડવું અને ક્યારે મોર લગાડવું અને ક્યારે મોસ્ટ લગાડવું એ તમને ખબર હોવી જોઈએ. તો એના માટે આપણે કેટલાક શબ્દો જોઈ લઈએ કે કયા શબ્દમાં ER લાગે છે, કયા શબ્દમાં મોર લાગે છે, મોસ્ટ લાગે છે, EST લાગે છે, એ હવે આપણે જોઈ લઈએ. હવે કેટલાક શબ્દો જોઈએ કે જે પોઝિટિવમાં આપેલા હોય તો તેને કમ્પેરેટિવમાં કઈ રીતે ફેરવવા, અને કમ્પેરેટિવમાં આપેલા હોય તો એને સુપરલેટિવમાં કઈ રીતે ફેરવવા, તેની આપણે માહિતી લઈએ. તેના આધારે જ આપણે જે વાક્યમાં આગળ ફેરફાર કરવાના આવશે, પોઝિટિવનું કમ્પેરેટિવ, કમ્પેરેટિવનું સુપરલેટિવ, એ આ રીતે જ થશે. એટલે કે આ શબ્દો તમે એકવાર ઉદાહરણ જોઈ લેશો ને તો તમને વાક્યમાં સરળતા રહેશે. તો હવે અહીં જોવો તો પોઝિટિવ શબ્દ આપેલો છે, પોઝિટિવ ડિગ્રીમાં શબ્દ આપેલો છે, એનું કમ્પેરેટિવ ડિગ્રી આપેલી છે અને સુપરલેટિવ ડિગ્રી આપેલી છે. આપણો નિયમ શું હતો કે ER લગાડો તો શું બનશે? કમ્પેરેટિવ. અને EST શબ્દના અંતે EST લગાડો તો સુપરલેટિવ બનશે. તો હવે ક્લેવર એટલે હોશિયાર,
આપણે જાણીએ છીએ. તો ક્લેવર શબ્દને કમ્પેરેટિવ બનાવવું હોય તો ક્લેવરની પાછળ ER લગાડવાનું. એટલે હવે આપણે અહીંયા ER લગાડી તો ક્લેવર, એની પાછળ ER, ક્લેવરર, ક્લેવરની પાછળ ER લગાડ્યો એટલે કમ્પેરેટિવ થઈ ગયું. ક્લેવરર, ER. હવે કમ્પેરેટિવ છે એનું સુપરલેટિવ બનાવવું હોય તો આપણે આ ક્લેવરની પાછળ EST લગાડવું પડે. ક્લેવરની પાછળ EST લગાડવું પડે. તો CLAVER, ક્લેવર, એ તો આપણે જાણીએ જ છીએ. એની પાછળ આપણે શું લગાડ્યું? EST. હવે એ ભૂલ નહીં કરતા કે કમ્પેરેટિવની પાછળ EST લગાડી દો, એમ કે ક્લેવર, ક્લેવર છે એનું ક્લેવરર કર્યું. હવે કમ્પેરેટિવનું સુપરલેટિવમાં પાછું EST આવું નહીં લગાડતા તો આનો મિનિંગ જ નહીં થાય. ક્લેવરરેસ્ટ એવો કાંઈ મિનિંગ જ ન હોય. એટલે મેન શબ્દ પોઝિટિવ હોય એમાં ER લગાડશો તો કમ્પેરેટિવ બનશે, અને EST લગાડશો, ક્લેવરરમાં EST લગાડશો તો એ બનશે સુપરલેટિવ. એવી જ રીતે લોંગ, મૂળ શબ્દ છે એને ER લગાડો, અહીં જોશો તો લોંગર, અને સુપરલેટિવમાં લોંગેસ્ટ. ત્યારબાદ છે વીક, વીક એટલે નબળો, તો એનું થશે વીકર, એમાં પણ ER જ લગાડેલું છે, વીકર, અને સુપરલેટિવ થશે વીકેસ્ટ. તેવી જ રીતે ટોલ, ટોલ છે એનું કમ્પેરેટિવ થશે ટોલર, અને સુપરલેટિવ થશે ટોલેસ્ટ. ત્યારબાદ છે શોર્ટ, શોર્ટ એટલે ટૂંકું, શોર્ટનું શોર્ટર, એમાં પણ ER જ લાગેલો છે, કાંઈ નવું નથી કરેલું. શોર્ટેસ્ટ એ સુપરલેટિવ થશે. હવે ઓલો નિયમ મેં તમને કીધો હતો કે અમુક ઉચ્ચારણ બે થતા હોય શબ્દ, એવા ઉચ્ચારણમાં મોર શબ્દ આગળ લગાડો તો એ કમ્પેરેટિવ થાય, અને મોસ્ટ લગાડો તો સુપરલેટિવ થાય. એમાં તમે જુઓ તો બ્યુટીફુલ, બ્યુટીફુલ, એમાં મોર બ્યુટીફુલ કરશો તો એ કમ્પેરેટિવ થયું, અને મોસ્ટ બ્યુટીફુલ કરશો તો એ સુપરલેટિવ થયું. એવી જ રીતે પાવરફુલ, પાવરફુલમાં પણ તમે જુઓ તો મોર પાવરફુલ અને મોસ્ટ પાવરફુલ લગાડતા કમ્પેરેટિવ અને સુપરલેટિવ બને છે. હવે અહીં મેં લાઈન કરેલી છે એનો મતલબ કે આગળ કંઈક અલગ જ આવે છે. જેમ કે ગુડ, ગુડનું કમ્પેરેટિવ થશે બેટર, અને સુપરલેટિવ થશે બેસ્ટ. એવી જ રીતે બેડ, ખરાબ, એનું કમ્પેરેટિવ થશે વર્સ, અને સુપરલેટિવ થશે વર્સ્ટ. તો હજુ પણ આવા કેટલાક શબ્દો છે જેના કમ્પેરેટિવ અને સુપરલેટિવ શબ્દો અલગ અલગ થતા હોય છે, એની માહિતી હવે લઈ લઈએ. હવે આપણે એવા શબ્દો જોઈએ કે જેનું કમ્પેરેટિવ અને સુપરલેટિવ અલગ થતું હોય. જેમ કે પોઝિટિવ ગુડ હતું તો એનું કમ્પેરેટિવ થયું બેટર, અને એનું સુપરલેટિવ થયું બેસ્ટ. એવી રીતે જે અલગ અલગ કમ્પેરેટિવ અને સુપરલેટિવ થતા હોય તેવા શબ્દ જોઈએ તો ફાર, ફાર એટલે દૂર અથવા તો ઉપરાંત, ફારધર તદ ઉપરાંત એના સિવાયનું, અને ફારધેસ્ટ એનું સુપરલેટિવ થયું. ફારનું પોઝિટિવ છે જેનું કમ્પેરેટિવ ફારધર, એનું સુપરલેટિવ ફારધેસ્ટ. એ જ ફાર એટલે દૂરના, દૂર, આપણે દૂરના અર્થમાં જોઈએ તો ફારધર તેથી દૂર, અને ફારધેસ્ટ બહુ ખૂબ જ દૂર. ફાર એટલે ઉપરાંત અને દૂર, દૂરના અર્થમાં જોઈએ ત્યારે. વેલ, વેલ આપણે ગુડની જગ્યાએ આપણે ઘણીવાર બોલતા હોય છે ગુડ અથવા તો વેલ, એનું શું થશે કમ્પેરેટિવ બેટર, અને એનું સુપરલેટિવ થશે બેસ્ટ. ત્યારબાદ છે લેટ, લેટ એટલે મોડું, મોડાના અર્થમાં જોઈએ તો લેટર થોડુંક મોડું, અને લેટર, લેટર અને લેટર આ બંનેમાં ફરક છે. તો એક લેટર છે એ મોડું સૂચવે છે, તેનાથી મોડું, અને એક લેટર છે એ ત્યારબાદનું, ત્યારબાદ અથવા તો પછીનું. ત્યારબાદ છે લેટેસ્ટ એટલે અદ્યતન, આપણે એમ કહીએ ને આ લેટેસ્ટ આવૃત્તિ છે, અને એક સૂચવે છે લાસ્ટ, છેલ્લું. એટલે શું થયું મોડું, તેનાથી મોડું, અને અંતિમ. લેટર એટલે તેના પછીનું, અને લેટેસ્ટ એટલે સૌથી અદ્યતન, અદ્યતન આવૃત્તિ, એ રીતે લેટેસ્ટ એટલે કે સૌથી છેલ્લી આવૃત્તિ. એ રીતના લિટલ, લિટલ એટલે નાનું, લેસ એને લેઝર, નાનું અથવા તો લેઝર એને એનાથી નાનું,
અને લીસ્ટ સૌથી નાનું એ રીતે. ત્યારબાદ છે મચ. મચનું શું થશે? મોર. અને સુપરલેટિવ થશે મોસ્ટ. ત્યારબાદ ઓલ્ડ એટલે જૂનું, એનું કમ્પેરેટિવ થશે ઓલ્ડર અને એલ્ડર. એલ્ડર વ્યક્તિના અર્થમાં એલ્ડર, આનાથી એલ્ડર વ્યક્તિ છે એવી રીતે મોટો વ્યક્તિ છે. અને ઓલ્ડર એટલે જૂનું. અને ઓલ્ડેસ્ટ સૌથી જૂનું, સૌથી મોટો. એલ્ડેસ્ટ એટલે સૌથી મોટો. એવી જ રીતે આઉટ, એનું થશે આઉટર અથવા તો અટર. અને સુપરલેટિવ થશે આઉટર મોસ્ટ અને અટમોસ્ટ. તો આ શબ્દો બધા તમે એકવાર નોટમાં લખી લેજો, રિવિઝન કરજો અને વાંચજો. તો આ તમે છે ને એકવાર આટલા આ જે મોસ્ટ ઓફ મોટા ભાગના જે શબ્દો છે એ મેં કવર કરી લીધા છે. તો આ શું છે કે તમે જ્યારે વાક્યને કમ્પેરેટિવમાં કે સુપરલેટિવમાં ફેરવશો તો આ બધા શબ્દો તમારે ઉપયોગમાં કરવામાં આવશે. તો હવે પોઝિટિવ વાક્યને કમ્પેરેટિવ વાક્યમાં કઈ રીતે ફેરવવું એના કેટલાક નિયમો જોઈ લઈએ. હવે પોઝિટિવ વાક્યને નેગેટિવમાં ફેરવવા માટે કેટલાક નિયમો છે, તો એ નિયમો જોઈ લઈએ અને નેક્સ્ટ લેક્ચરમાં હું તમને એના ઉદાહરણો કરાવીશ. અત્યારે એક ઉદાહરણ તો આપેલું જ છે, એ નિયમનું છે, પરંતુ એના વધુ ઉદાહરણો આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. તો આ તમે શું છે કે વ્યવસ્થિત આ નિયમો આ લેક્ચરમાં સમજી લ્યો ડિગ્રી ઓફ કમ્પેરિઝનના, તો નેક્સ્ટ લેક્ચરમાં તમે ઉદાહરણ કરવામાં સરળતા રહે. તો પહેલાં નિયમો શું છે કે જ્યારે પોઝિટિવ વાક્યને કમ્પેરેટિવમાં ફેરવવો હોય ત્યારે, એટલે કે આ ક્યાં ઉપયોગ થાય છે એના નિયમો જોઈએ. કે બે વ્યક્તિ, માની લ્યો કે હું અને મારો મિત્ર, એવા બે વ્યક્તિની તુલના કરવી હોય. હું જેટલો હોશિયાર છું એટલો જ મારો મિત્ર પણ હોશિયાર છે, આવી તુલના કરવી હોય ત્યારે કમ્પેરેટિવ ડિગ્રીનો ઉપયોગ થાય છે. જ્યારે બે વ્યક્તિ અથવા તો વસ્તુની તુલના કરવી હોય ત્યારે પોઝિટિવ અને કમ્પેરેટિવ ડિગ્રીનો ઉપયોગ થાય છે. પરંતુ આ પોઝિટિવ ને કમ્પેરેટિવની ડિગ્રીની તુલના કઈ ટાઈપની? મેં હમણાં જ તમને કીધું કે હું એમ કહું કે હું જેટલો હોશિયાર છું એટલો જ મારો મિત્ર હોશિયાર છે, એવું સરખામણી કરવી હોય, એવી તુલના કરવી હોય ત્યારે કમ્પેરેટિવ ડિગ્રીનો ઉપયોગ થાય છે. જ્યારે સરખામણી એવી કરવી હોય કે મારા કરતાં મારો મિત્ર છે એ વધુ હોશિયાર છે, એવી સરખામણી કરવા માટે સુપરલેટિવ ડિગ્રીનો ઉપયોગ થાય છે. વ્યવસ્થિત સમજો, સરખામણી તો બેય જગ્યાએ થાય છે, કમ્પેરેટિવ અને સુપરલેટિવમાં, પરંતુ કઈ ટાઈપની? જેમ કે જેટલો હું જ હોશિયાર છું એટલા જ તમે હોશિયાર છો, તો આ કમ્પેરેટિવ થઈ. પણ હું એમ કહું કે તમારા કરતાં હું વધુ હોશિયાર છું, અથવા તો તમે એમ કહો કે હું મારા કરતાં તમે હોશિયાર છો, તો એ સુપરલેટિવ ડિગ્રી થઈ છે. તો હવે એના નિયમો જોઈએ. પહેલાં આપણે એક ઉદાહરણ જોઈએ, પછી હું તમને નિયમ સમજાવું. રાહુલ અઝ ક્લેવર અઝ શીતલ. અહીં શું થયું? આ પોઝિટિવ વાક્ય થયું. એમાં તમે જોશો તો રાહુલ છે એ શીતલ જેટલો હોશિયાર છે એમ કીધેલું છે. તો હવે અહીં કમ્પેરેટિવમાં આપણે જોઈએ તો શીતલ ઇઝ નોટ ક્લેવરર ધેન રાહુલ. તો બંનેનો મિનિંગ એક જ છે કે રાહુલ છે એ શીતલ જેટલો જ હોશિયાર છે, અથવા તો હું એમ કહું એ શીતલ એ રાહુલ કરતાં હોશિયાર નથી, જેટલો રાહુલ હોશિયાર છે એટલી જ શીતલ હોશિયાર છે. તો આ બંનેનો મિનિંગ તો એટલો જ થયો કે શીતલ ઇઝ નોટ ક્લેવરર ધેન રાહુલ, એટલે રાહુલ જેટલી તો હોશિયાર છે જ, પરંતુ રાહુલ કરતાં વધારે હોશિયાર નથી, એવું દર્શાવવા માટે. એટલે કે અહીં નિયમ તમે એ જુઓ કે વાક્યનો મિનિંગ બદલાવો ન જોઈએ. તમે પોઝિટિવમાંથી કમ્પેરેટિવમાં તમે વાક્યને રૂપાંતર કરો તો વાક્યનો મિનિંગ એ જ રહેવો જોઈએ, એ ખાસ યાદ રાખજો. તો અહીં પોઝિટિવ વાક્ય શું કહે છે કે રાહુલ એ શીતલ જેટલો હોશિયાર છે. તો હવે એને કમ્પેરેટિવ કર્યું કે શીતલ ઇઝ નોટ ક્લેવરર ધેન રાહુલ, એટલે કે શીતલ છે એ રાહુલથી વધારે હોશિયાર નથી, એટલે કે રાહુલ જેટલી તો હોશિયાર છે જ, એનો મતલબ એ થયો. તો હવે એની વાક્ય રચના જોઈએ તો શું છે? પોઝિટિવની વાક્ય રચના શું છે? સબ્જેક્ટ. તો અહીં જોઈએ તો સબ્જેક્ટ, પછી અઝ વર્બ એઝ, તો એવી જ રીતે એઝ વર્બ એઝ, આ વર્બ એઝ એઝ. ત્યારબાદ થિંગ. થિંગ એટલે કોઈ પણ વસ્તુ અથવા તો પર્સનનું નામ લખેલું હશે. અહીંયા કોઈ વસ્તુ હોઈ શકે અથવા તો કોઈ વ્યક્તિ અથવા તો કોઈ વસ્તુનું નામ
હોઈ શકે જ્યારે આ પોઝિટિવ વાક્ય રચનામાં, જ્યારે કમ્પેરેટિવ વાક્યમાં શું હશે? સબ્જેક્ટ તો છે જ, વર્બ હશે, અહીં વર્બ પણ જોવા મળે છે, એમ ઇઝ આર, કોઈ પણ વર્બ હશે, ત્યારબાદ ઈઆર અથવા તો મોર, એ ક્યારે કમ્પેરેટિવ શબ્દ આપણે ઉપયોગમાં લેવાના હોય ત્યારે ઈઆર અથવા તો મોર હશે, અને પછી વસ્તુ અને અથવા તો કોઈ પર્સનનું નામ હશે. તો હવે આ જોયું તો આ નોટ ક્યાંથી આવ્યું એ આપણે પ્રશ્ન થાય. તો એને સમજવા માટે આ 3 નિયમો ખાસ યાદ રાખજો. અને આ શીતલ પહેલાં કેમ આવી એ પણ આપણે યાદ રાખવાના છે. એના માટેનો આ 3 નિયમ મેં લખેલા છે. એ 3 હું તમને સમજાવું છું કે જ્યારે આ પોઝિટિવ વાક્યને કમ્પેરેટિવ વાક્યમાં ફેરવો ત્યારે જે સબ્જેક્ટ છે, સૌથી પહેલાં તો સબ્જેક્ટના સ્થાન બદલાઈ જશે. એટલે કે રાહુલના સ્થાને શીતલ આવશે અને શીતલના સ્થાને રાહુલ આવશે. કર્તાના સ્થાન બદલાઈ જશે. જ્યારે પોઝિટિવ વાક્યને કમ્પેરેટિવ વાક્યમાં રૂપાંતર કરો, પહેલો નિયમ છે વ્યવસ્થિત સમજો, હું શું બોલું છું એને તમે વ્યવસ્થિત સમજો. જે પોઝિટિવ વાક્યમાં જે કર્તા આપેલા છે એ વસ્તુ પણ હોઈ શકે, વ્યક્તિ પણ હોઈ શકે. એ કર્તાના સ્થાન બદલાઈ જશે. જે પહેલાં હશે એ છેલ્લા, ને છેલ્લા હશે એ પહેલાં થઈ જશે. હું તમને ગોખવાનું નથી કહેતો, નિયમ છે એ જે સમજાવું છું. આ શા માટે? કારણ કે તમારે વાક્યનો જે અર્થ છે એ બદલાવો ન જોઈએ. હવે હું એમ અહીંયા લખી નાખું કે રાહુલ ઇઝ નોટ ક્લેવરર ધેન શીતલ, તો શું થઈ ગયું? આખા વાક્યનો મતલબ જ બદલાઈ ગયો કે રાહુલ છે એ શીતલથી વધારે હોશિયાર નથી. રાહુલ ઇઝ એટલે કે એનાથી ઓલો નીચો છે, ચડિયાતો નથી. બેયની તુલના ઓછી થઈ ગઈ, એટલે કે એક ઠોઠ છે ને એક હોશિયાર છે એવું થઈ ગયું. આપણે એવું નથી કરવાનું કે એનો વાક્યનો મિનિંગ બદલી જાય. એટલે અહીં વ્યક્તિ કે વસ્તુના સ્થાન જ્યારે કમ્પેરેટિવમાં કરીએ છીએ ત્યારે બદલી જાય છે. પછી બીજું વાક્યનો નિયમ એ છે કે પોઝિટિવ વાક્ય હોય તો એનું નેગેટિવ થઈ જશે. શા માટે? મિનિંગ એને જ રાખવા. રાહુલ શીતલ જેટલો હોશિયાર છે, શીતલ રાહુલ કરતાં વધારે હોશિયાર નથી. તો આ બંનેનો મિનિંગ એટલો જ થયો કે આ બંને એક સરખા હોશિયાર છે. વાક્યનો અર્થ એને એ જાળવવા માટે પોઝિટિવ વાક્યને નેગેટિવ વાક્યમાં ફેરવવામાં આવે છે. અને અંતિમ છેલ્લો નિયમ છે અઝનું, જે કમ્પેરેટિવમાં ઈઆર અથવા તો મોર ધેન અને પછી જે વસ્તુ અથવા તો પર્સનનું નામ આવે છે. તો આ 3 જ નિયમો છે, ખૂબ જ સરળ છે. હજુ પણ નેક્સ્ટ લેક્ચરમાં આ નિયમો હું તમને એક વખત રિપીટ પણ કરાવીશ, પરંતુ એક વખત તમે આ નિયમો જુઓ, સમજો. ન સમજાય તો ફરીથી મને કહો, મેસેજ કરો, ફરીથી હું તમને સમજાવીશ અને વ્યવસ્થિત. હજુ આપણે ઉદાહરણ કરશું, એમાં વધુ જોઈશું અને નિયમો એક તમને હું ફરીથી જ્યારે આપણે ઉદાહરણ કરીએ ને ત્યારે વધુ તમને આ નિયમો સમજમાં આવશે. કારણ કે એનો અર્થ બદલાવો ન જોઈએ. વાક્યનો જે મૂળ અર્થ છે એ એઝ ઇટ ઇઝ જળવાઈ રહેવો જોઈએ. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળીશું. લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જય હિન્દ.